ओके चलो अँ फर्स्ट न्यू एक्टिविटी रिसाइक्लर डेमो ओके एना लेआउट पर શું આવશે रिसाइक्लर व्यू है એને ડ્રેગ એન્ડ ડ્રોપ કરો आई गયું એ નામ આપી દો અહીંયા આઈડી આરવી નાउ फाइंड रिसाइक्लर व्यू શું આવશે रिसाइक्लर व्यू फाइन और सेकंड શું કરવાનું એના માટે कस्टम डॉट जावा तो અહીં આપી દો rv डॉट जावा એટલે ખબર પડે આપણને rv એડેપ્ટર extend recycler view dot adapter so આપવાનું recycler view dot હવે અહીંયા એના માટે જો તમારે અલગથી કસ્ટમ ફાઇલ બનાવવી હોય જે આપણે લાસ્ટ ટાઈમ બનાવી હતી એ પણ યુઝ કરી શકો अथवा अलग थी तुम्हारे क्रिएट करवी हो तो अलग थी पण तमे क्रिएट करी शको तो आपणे अलग थी ज बनावीए न्यू एक्सएमएल बराबर एना आपो आरवी कस्टम ओके नाउ एनी द सेम फर्स्ट इमेज व्यू પછી લઈએ ટેક્સ્ટ વ્યू અને ટેક્સ્ટ વ્યू इमेज व्यू साइज अहींया पहला तो आने wrap कंटेंट आपी दीए लिपि ओके साइज अहींया फिक्स कर दीधी हवे अहींया क्लास नी अंदर मैं तमने कीधुं कि बे अलग-अलग मेथड प्रोवाइड करशे बाइंड અને હોલ્ડર ની તો અહીંયા હોલ્ડર માટે તમારે શું કરવાનું અહીંયા કે ક્લાસ my view holder extend શું કરવાનું view holder देखा है रिसाइकलर क्लास અહીંયા તમારે એક એનું કન્સ્ટ્રક્ટર શું કરી દેવાનું ઓવરરાઈડ કરી દેવાનું હવે તમે કયા कंट्रोल लीधा तो फर्स्ट लीधो आपणे इमेज व्यू बीजू लीधो तमे टेक्स्ट व्यू પછી લીધું ટેક્સ્ટ વ્યू 2 ઓકે જો તમને અહીંયા વ્યू નો ઓબ્જેક્ટ બાય ડિફોલ્ટ આપ્યો છે એટલે આપણે શું કરવાનું છે અહીંયા કે ઇમેજ વ્યू ઇઝ ઇક્વલ ટુ આઇટમ વ્યू ઓબ્જેક્ટ શું છે એનો આઇટમ વ્યू dot find view by id r dot id dot image view 2 પછી શું છે text view નો ઓબ્જેક્ટ text view is equal to item view dot find view by id r dot id dot text view 3 text view 2 है ना item view dot find view by id r dot id dot text view 4 થઈ ગયું સેટ હવે આખું હોલ્ડર એટલે આખું વ્યૂ તમારે કોને આપી દેવાનું એડેપ્ટરને આપી દેવાનું કેવી રીતે લખવાનું તમારે કે ભાઈ આરવી એડેપ્ટરની અંદર શું છે માય વ્યૂ હોલ્ડર બરાબર હવે અહીંયા તમારે ઓવરરાઇડ કરી દેવાનું એબ્સ્ટ્રેક્ટ ક્લાસ જો અહીંયા ઇમ્પ્લિમેન્ટ મેથડ છે क्लियर હવે અહીંયા ફર્સ્ટ હોલ્ડર ની તમારે શું કરવાનું તમારું લેઆઉટ સેટ કરી દેવાનું શું કરવાનું લેઆઉટ તો લેઆઉટ કઈ સેટ કરીએ આપણે કે વ્યૂ ની અંદર લેઆઉટ ઇન્ફ્લેટર ડોટ ફ્રોમ શું આપવાનું ડોટ ફ્રોમ હવે જે ગેટ કન્ટેક્સ્ટ સર્વિસ ની બધું છે ને એ અહીંયા ઓટોમેટિક થઈ ગયું હવે શું કહે છે કે વ્યૂ ગ્રુપ શું છે અહીંયા વ્યૂ ગ્રુપ એટલે શું કે આપણું પેરેન્ટ લેઆઉટ કયું છે આની અંદર
લિનિયર લેઆઉટ કે આ લિનિયર લેઆઉટ જ્યાં કોલ થાય એનું કન્ટેક્સ મને આપી દો તો આ લિનિયર લેઆઉટ ક્યાં કોલ થવાનું મેઇન પેજમાં તો શું કરશે મેઇન પેજમાં ઓટોમેટિક ગેટ કરી લેશે તો તમારે શું લખવાનું અહીંયા પેરેન્ટ ડોટ ગેટ કન્ટેક્સ ડોટ ઇન્સર્ટ આવી ગયું આ ડોટ લેઆઉટ ડોટ કસ્ટમ શું નામ આરવી કસ્ટમ કોમાં કે ભાઈ વ્યૂ ગ્રુપનો ઓબ્જેક્ટ શું છે અહીંયા કે ભાઈ પેરેન્ટ છે અને અહીંયા રૂટ અટેચમેન્ટ કોઈ છે નહીં એક્સ્ટ્રા એટલે શું આપવાનું ફોલ્સ બરાબર હવે જો અહીંયા રિટર્ન ટાઈપ શું છે માય વ્યૂ હોલ્ડર તો એ શું કરી દેવાનું ભાઈ ન્યૂ માય વ્યૂ હોલ્ડર તો માય વ્યૂ હોલ્ડરમાં શું છે અહીંયા કન્સ્ટ્રક્ટર છે કન્સ્ટ્રક્ટરમાં શું છે અહીંયા વ્યૂનો ઓબ્જેક્ટ શું છે અહીંયા વ્યૂનો ઓબ્જેક્ટ તો આપણે એવું કરી શકીએ કે આ વ્યૂનો ઓબ્જેક્ટ અહીં પાસ કરી દઈએ એટલે અહીં શું કર્યું કે આખું લેઆઉટ કોલ કર્યું અને આખું લેઆઉટ ફાઇન્ડ કરીને અહીંયા એકમાં જ કોલ કરી દીધું છે અહીંયા હવે શું બાકી રહ્યું કે તમારે કન્સ્ટ્રક્ટર શું બાકી રહ્યું કન્સ્ટ્રક્ટર ડેટા લાવવા માટે કે આરવી એડેપ્ટર કયા કયા ડેટા જોઈએ પહેલા કન્ટેન્ટ પછી ઇમેજ પછી નેમ જોઈએ પછી સ્ટ્રિંગ ટાઈપ જોઈએ તો જે બી ડેટા આવશે આપણે કોને પાસ કરશું ક્લાસ વેરિયેબલને ઇન્ટીજર ઇમેજ પછી સ્ટ્રિંગ નેમ પછી સ્ટ્રિંગ ટાઈમ ઓકે જે પણ ડેટા આવશે ક્લાસ વેરિયેબલ અસાઇન કરવા માટે ધીસ ડોટ context is equal to context this dot image is equal to image this dot name is equal to name this dot time is equal to okay now here get count છે અહીંયા શું કરવાનું તમારે image dot હવે ડેટા ક્યાં સેટ કરવાના જોઈ લો તો અહીંયા ઓબ્જેક્ટ આપેલો છે તમને શું છે ઓબ્જેક્ટ એનો હોલ્ડર તે હોલ્ડર શું કરશે કે માય વ્યૂ હોલ્ડરમાં તમને આ જે ઓબ્જેક્ટ છે ને આ બધા સેટ કરવા માટે તમને કોલ કરાવશે જો કે હોલ્ડરમાંથી પહેલા ઇમેજ વ્યૂને કોલ કરો હે ડોટ સેટ ઇમેજ રિસોર્સ તો ઇમેજ છે આપણી પાસે તેમાં પોઝિશન જો આપેલી જ છે પછી હોલ્ડરમાંથી ટેક્સ્ટ વ્યૂ લઈ લો એમાં શું કરો અહીંયા સેટ ટેક્સ્ટ નેમ અને અહીંયા પોઝિશન પછી અહીંયા હોલ્ડર ડોટ ટેક્સ્ટ વ્યૂ ટુ ડોટ સેટ ટેક્સ્ટ પછી શું આવશે અહીંયા ટાઈમ અહીંયા પોઝિશન બરાબર અહીંયા હોલ્ડરનું કામ કમ્પ્લીટ થઈ ગયું હવે શું કોલ કરવાનું તમારે મેઇન પેજ કોલ શું આવશે આરવી એડેપ્ટર ન્યૂ આરવી એડેપ્ટર ફર્સ્ટ અહીંયા શું જોઈએ કે Recyclerview demo dot this પછી શું જોઈએ ઇમેજ આપણે ઓલરેડી એરે બનેલા જ છે એ કોલ કરી શકીએ આપણે તો એરે કોપી કરું છું અહીંયા ક્યાં મૂકવાનું તમારે મેઇન પેજ પર ઓકે જા એ કોને આપી દેવાનું અહીંયા તમારે ફર્સ્ટ ઇમેજ પછી નેમ પછી ટાઈમ આખું Recyclerview dot set adapter શું આવશે આરવી એડેપ્ટર ક્લિયર હવે મેં તમને વાત કરી હતી કે Recyclerview જે છે એ ત્રણે લેઆઉટ સેટ કરી આપે હોરિઝોન્ટલ ગ્રીડ અને લિસ્ટ તો એક પણ પાસ ના કરો ને તો લિનિયર લેઆઉટ પાસ કરી દો તો બાય ડિફોલ્ટ શું આપશે તમને વર્ટિકલી શું આપશે વર્ટિકલી તો અહીંયા આપણે શું કરવાનું કે ભાઈ લિનિયર લેઆઉટ મેનેજર છે ઇઝ ઇક્વલ ટુ ન્યૂ લિનિયર લેઆઉટ મેનેજર ધીસ ખાલી શું કરવાનું તમારે Recyclerview ડોટ સેટ લેઆઉટ મેનેજર લિનિયર લેઆઉટ મેનેજરનો ઓબ્જેક્ટ ક્લિયર તો અહીંયા એક્ટિવિટી ચેન્જ કરીએ આઉટપુટ બેનું સેમ જ આવશે કોઈ ડિફરન્સ નહીં લાગે તમને
છે આઉટપુટ ઇક્વલ આઉટપુટમાં કોઈ ડિફરન્સ આવશે નહીં. હવે જો એકવાર રિપીટ કરી લઈએ.